નમસ્કાર મિત્રો, મારું નામ સુનિલ રાદડિયા છે। હાલમાં હું સુરતમાં રહું છું અને મારે ઘણા વર્ષથી એક પ્રોબ્લેમ હતો, એક એલર્જી હતી કે ગરમીમાં કે પછી કોઈ ઠંડી વિસ્તારની અંદર જાઓ કે એસી વાળા વિસ્તારમાં જાઓ, કોલ્ડ ડ્રિંક્સ પીવું, ધૂળના રજકણો ઉડે તો નાકમાંથી પાણી પડવાની એક એલર્જી હતી અને એ એલર્જી માટે મેં ઘણા બધા ડોક્ટરોને બતાવ્યું, ઘણી બધી દવાઓ શરૂ કરી। દવાઓ શરૂ કર્યા પછી એક પ્રોબ્લેમ એ આવ્યો કે દવા જ્યાં સુધી શરૂ રહે ત્યાં સુધી નાકમાંથી પાણી પડવાનું બંધ થઈ જાય, પણ જેવી દવા બંધ કરો એટલે તરત પાછું ચાલુ થઈ જાય। ઘણા ડોક્ટરે એમ કીધું કે ભાઈ નાકમાં મસા છે, ઓપરેશન કરાવવું પડશે, પણ મારું મન માનતું નહોતું એટલે ઘણા બધા ઘરેલું નુસ્ખાઓ પણ મેં અપનાવ્યા। એ પછી મને લગભગ મહિના દિવસ પહેલા મને એક પ્રોડક્ટ મળી, કામોરાની કોલ્ડ ઓરા, અને આનો મેં યુઝ શરૂ કર્યો। જેવો યુઝ શરૂ કર્યો મિત્રો, 15 દિવસમાં મને એની અસર દેખાવાની શરૂ થઈ। આ કોઈ પેડ પ્રમોશન નથી, મને રિઝલ્ટ મળ્યું છે અને બીજી વસ્તુ કે મારી જેવા પ્રોબ્લેમ જેને છે એને કામ લાગી શકે એટલા માટે હું અહીંયા આ બધી વાત કરી રહ્યો છું, તમારી સાથે શેર કરી રહ્યો છું। અને 15 દિવસમાં એવું રિઝલ્ટ મળ્યું કે જે મેં ક્યારેય વિચાર્યું નહોતું। નાકમાંથી પાણી પડવાનું એકદમ બંધ થઈ ગયું અને એ 15 દિવસ પછી મેં 5 દિવસ ચાલુ રાખ્યું હતું, પછી મેં આ પ્રોડક્ટ લેવાનું પણ બંધ કરી દીધું। તેમ છતાં હજુ સુધી મને નાકમાંથી પાણી પડવાનું શરૂ નથી થયું। મતલબ કે હવે એવું લાગે છે કે કદાચ જડ મૂળમાંથી આ વસ્તુ નીકળી ગઈ છે અને આયુર્વેદિક પ્રોડક્ટ છે, આની કોઈ સાઈડ ઇફેક્ટ નથી, બરાબર, સિમ્પલ યુઝ છે આનો, બરાબર। તો આ વસ્તુ એવી છે કે જે મને કામ લાગી છે, તમને પણ કામ લાગી શકે છે, મારી જેવી પ્રોબ્લેમ હોય એ મિત્રોને, બરાબર। તો આ પ્રોડક્ટ તમે પણ યુઝ કરી શકો છો। જય હિન્દ, જય ભારત।